अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। श्रीमद भगवत जी ना अपने काले दक्ष प्रजापति यज्ञनी कथा सांभळी। जारे कोई पण कर्मनो सत्कार्यनो आरंभ पोताना प्रदर्शन माटे या तो कोईपण कार्यना बदलो लेवा माटे जारे सत्कर्मनो प्रारंभ थाय छे त्यारे ए सत्कर्म अधूरू रहे छे। आ यज्ञ चरित्र द्वारा शास्त्र मने तमने दृष्टि आपे कि ज्या कोईपण सत्कार्य एने कहेवाय, ज्या दुश्मन आवे एने पण प्रेमथी आवकार मळे, ज्या कोई भेदभाव छे नहीं समभाव छे ए ज सत्कर्मनो पायो छे। ज्या मारू तारू नथी बधा ज भगवदीयो छे आवू मानीने ज्या कथानो प्रारंभ थाय सत्कर्मनो प्रारंभ थाय ए सत्कार्य भगवत कृपाए परिपूर्ण थाय छे। अने बड़े भाग्यमान स्तनु पावा सुर दुर्लभ सब ग्रंथन गावा 84 लाख योनिमा भटकता मने तमने मानव अवतार मळ्यो। अने ए मानव अवतार ज एक एवो छे के जे भगवाननु नाम लई शके छे, भगवाननु गुणानुवाद गाई शके छे अने सांभळी शके छे। मने तमने मानव अवतार मळ्यो, मानव मुख मळ्यो अने जिंदगी आखी चोरे ने चौटे वहटी मां ज निंदा मां ज जो वाणीनो व्यय थतो होय। आ चरित्रमां भगवान व्यास नारायण एवुं लख्युं कि केवल बे अक्षरनुं नाम शिव जो आटलो पण मानस प्रेमथी बोले तो एनुं जन्मा जन्मांतरना पापनो नाश थाय छे। अने छतां आजे मारां तमारा धर्माचार्योए भगवान भगवान वच्चे भेद पाड़ीने आपणने मने तमने वेची नाख्या। ए तो तमे जुओ रामा अवतार जुओ, राम कथा जुओ, पहला शिव कथा छे ने पछी रामा अवतार मां रामजीनो जन्म थयो छे। भागवत जी मां राम जन्म पहला छे, पहला शिव चरित्र छे अने दशम स्कंद मां भगवान कृष्ण परमात्मानो जन्म थयो छे। तो शिव अने राम वच्चे भेद सुकाम, कृष्ण अने शिव वच्चे भेद सुकाम। घणा तो एम के कपड़ा सीववा जवू ने एम एमा पर शब्द बदली नाखे, एमा कदाच शिव शब्द आई जाए तो। अरे खरे जनेक जन्मदंतरना पापनो बाळीने पाप पूरा थया होय अने जारे पुण्यनो उदय थवानो होय त्यारे माणस शिव शब्द बोली शके छे। पण दरेके पोतपोताना सलामतीने જોઈને માણસને માણસથી જુદો પાડ્યો। મને તમને આ બધા શાસ્ત્રો આ બધી દર્શન છે, આ શાસ્ત્ર ભલે જ્ઞાતિવાદ હોય પણ જ્યારે કોઈ જ્ઞાતિ પર જ્યારે પ્રહાર થાય અને 18 જ્ઞાતિ ભેગી થાય ને એ આપણે ભારતીયતા મૂળ આપણું ભારતીયતા છે। એમ જેને જે ધર્મ માનો મુબારક છે, પણ પોતાની લાઈનને મોટી કરવા બીજાની લાઈનને કાપીએ શું કામ? પોતાની લીટીને મોટી કરવા માટે થઈને બીજાની પરમાત્માના જન્મોત્સવ પહેલા શિવ ચરિત્ર મૂક્યું છે। ખરેખર જે કલ્યાણને માનતો નથી, જે કલ્યાણનો સ્વીકાર કરતો નથી એ ગમે ત્યાં જાય એનું કલ્યાણ શક્ય છે જ નહીં। એટલે પહેલું ધર્મ પ્રકરણ છે સમભાવ, સર્વનો સ્વીકાર, આ ધર્મનું પ્રથમ પગથિયું છે। ભગવત ચરણ પ્રાપ્ત કરવા માટે થઈને 4 પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષ। તો આ સ્કંદમાં પહેલું ધર્મ પ્રકરણ
दक्ष प्रजापतिना यज्ञनु वर्णन कर्युं। हवे छे अर्थ प्रकरण। अथात कर्तव्येशम पुण्यकृते कुरुद्वह स्वयंभू मुवनास्यपि मनोहरे राम सजन्मता। आ पृथ्वी में आदि मूल मनु महाराज एने बे पुत्रों थे प्रियव्रत, जेने व्रत तो प्रिय छे, जेने व्रत करवानू आचरण करवानू सदाचरण प्रिय छे एवा राजानू नाम छे प्रियव्रत। बीजो दीकरो छे एनू नाम छे उत्तानपाद। आ मारीन तमारी कथा छे, जेना पग ऊंचे छे अने मस्तक नीचे छे एवा जीवनू नाम छे उत्तानपाद। आ उत्तानपाद राजा ने बे राणीओ छे, सुनीति अने सुरुचि। सुनीति छे, सारी नीति छे, सारू आचरण छे, पण रूप सारू नथी। पेली सुरुचि छे, एनु रूप छे पण नीति धर्म सदाचरण नथी। सुरुचि सद्गुणों भंडार छे अने सुरुचि में देखू एक पण सद्गुण देखातो नथी। उत्तानपाद राजा ने सुरुचि प्रिय नथी, सुनीति प्रिय नथी, पण सुरुचि प्रिय छे। आमे कोई नीति सत्य धर्म आ मारीन तमारी कथा जाले छे। मारीन तमारी सामे बे दृष्टि छे, बे वस्तु छे, एक बाजू नीति छे, एक बाजू रुचि छे। नीति में रूप नथी पण सद्गुण नो भंडार छे, अने सुरुचि छे एमां रूप छे पण नीति क्यांय गोती देखाती नथी। उत्तम पा उत्तविलामां अंधकारमांथी प्रकाश बाजु लई जनार एवो जीव एनो पण उत्तानपात थाय। अने खरेखर सुरुचिने छोड़ीने माणस सुनीति बाजु दौड़े त्यारे ज माणसने भजनानंद प्राप्त थई शके छे। आ बधाय कथा जाणो। सुरुचिमां आसक्त बनेलो राजा एने सुनीतिनो त्याग कर्यो, પણ જે સુનીતિ છે એને ત્યાં એક પુત્રનો જન્મ થયો, એનું નામ છે ધ્રુવ, જે અડગ અને એકતાનું પ્રતીક છે, અવિચળતાનું પ્રતીક છે। સુનીતિને રાજ્યના એક બીજા રૂમમાં એક ખંડમાં ધ્રુવ અને સુનીતિ સાથે વાસ કરે। એક દિવસ રમતા રમત ખેલ કરતા કરતા સુરચીનો બાળક અને આ સુનીતિના ધ્રુવકુમાર બંને રમતા રમતા એકદમ દોડીને રાજમહેલમાં પ્રવેશ કર્યો, અને એકદમ સુરુચિના સંતાન ઉત્તાનપાદ રાજાના ખોળામાં બેસી ગયો, અને એકદમ પેલો ધ્રુવ બેસવા જાય અને પેલી સુરુચિએ રાણીએ રોક્યો છે, ખબરદાર આ પિતાના ખોળામાં બેસવાનો મારા દીકરાનો અધિકાર છે, તારો નહીં। એકદમ નાના એવા કુમળા બાળકને તરછોડીને અપમાનિત કર્યો। એકદમ નાના એવો બાળ ધ્રુવ દોડતો દોડતો પોતાની સુનીતિ માતા પાસે ગયો, માં સામે રાજમહેલમાં રહે એ મારા પિતા છે। હા તો શું બાળક પોતાના પિતાની ગોદમાં બેસી ન શકે, મારો અધિકાર નથી? કહ્યું, હા બેટા આ સુનીતિ છે ને, બે કુટુંબને કેમ ભેગા કરવા આ સુનીતિ કરી શકે, અને ભેગા થયેલા અને પોતાના સ્વાર્થ ખાતર પરિવારને જુદો કરે ને, આ સુરુચિ હોય એમાં રૂપ હોય પણ ગુણનો છાંટો ન હોય। કહ્યું, એ તારા પિતા છે ખરા, પણ રાજ્યના કોઈ કામમાં રોકાયા હશે ને, એટલે માં કદી બાળકનું અપમાન ન કરે ના, ભલે મને સુરુચિ માતા એકદમ તરછોડીને બહાર ફેંક્યો। કહ્યું, ના તું કંઈ કામમાં, તારા પિતા કામમાં હશે ને તું કે વચ્ચે અડચણ ઊભો કરતો હશો, માનો એવો ભાવ ન હોય, ના માં ગોદમાં બેસવા ગયો ને એકદમ।
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। मारो हाथ जाली ने मने खेची ने तर छोड़ी दीधो, छता सुनीति छे ने एने खबर छे के वेर मोटाओने छे पण बाळकोना मानसमां आवुं शुं काम। शरूआत करिए, એ કામમાં રોકાયા હશે ને તું વચ્ચે અડચણ ઉભો કરતો છું, બાકી માં એવું ન કરે। અને માં એ તો ખરું, પણ સુરુચિ માતા એવું કહ્યું કે તારે આ પિતાના ગોદમાં બેસવું હોય ને તો જંગલમાં જા, તપ કર, ભગવાનને પ્રસન્ન કર, અને ભગવાન પ્રસન્ન થાય તો વરદાન માગ કે મને સુરુચિ માતાની કુખે જન્મ થાય, જન્મ મળે। માં બાલ્યાવસ્થામાં ખરેખર બાળકોએ તપ કરવું જોઈએ? આ સુનીતિ માતા છે ને, અને બાલ્યાવસ્થાનો બાળક છોડ, નાનો એવો છોડ, કોમળ અવસ્થા, એ છોડને જેવું વાળવી એવું વળી શકે, અને બાલ્યાવસ્થાના સંસ્કારો છે ને એ જ યુવાવસ્થામાં પોતાના વંશજોને રોશન કરે છે। બાકી આજે નહીં, આમ એક આમ સોસાયટીમાં બધા છોકરાઓ રમતા હતા દડાથી, અને એકદમ દડાને આમ બેટ તો ફટકો માર્યો ને સીધો આમ ભામેની ઘરમાં બારીમાંથી સીધો દડો એ ઘરમાં બેઠેલા યુવાન ભાઈના કપાળમાં વાગ્યો, એકદમ બારીમાં જોવા લાગ્યો, ખબરદાર આ કોણ રમે, કોને આ દડો ફેંક્યો, કોને માર્યો? સામે ઊભેલા છોકરાને જોયા, એટલે એના પપ્પા પાસે ગયા કે ભાઈ થોડા આને કંટ્રોલમાં રાખો, થોડા આને નિયમસર સમજાવો કે આજુબાજુ બધા ઘર છે અને કોઈને વાગે નહીં એમ। એટલે પપ્પાએ કહ્યું, મારા છોકરાએ દડો મારે તમને કેમ ખબર પડી? તો જેને દડો વાગ્યો છે એને કીધું કે તમારા છોકરાએ આ દડો નથી માર્યો એની સાબિતી શું? અરે મારો દીકરો દડો મારે તમે મને કહેવા આવો ખરા? એ દડો જેવો મારે માથું ફૂટી ગયું, તમને દવાખાને લઈ જવા પડે। આવો અહંકાર છે આજે આ સંસ્કારોની, મારો દીકરો માગે તમે મને કેવા ફરિયાદ કરવા આવી શકો? તમે સીધા દવાખાને જ ગયા હોય। આ સંસ્કારો પ્રાથમિક સ્કૂલ છે ને, પણ સુનીતિ માં છે એટલે દીકરાના મનમાં કુટુંબ પ્રત્યેનું વૈમનસ્ય ન ઉભું થાય। માટે કહ્યું, હા બેટા બાલ્યાવસ્થામાં તપ કરવું જ જોઈએ। માં હું તપ કરવા જાઉં? કહ્યું હા, પણ પેલા રાજમહેલમાં જે સુરુચિ માતા છે ને એના ચરણની રજ લઈ, એના આશીર્વાદ લે। ખરેખર શું સંસ્કારો હોય છે આ માતા પિતાના, જેને રાજમહેલની બહાર ઓરડામાં ઉતારો આપ્યો છે, માં એમ કહે છે કે ના, જે રાજમહેલમાં માં છે ને એના આશીર્વાદ લઈ આવી। આપણે આપણી અવસ્થા ગમે તેવી ગઈ, પણ આપણે બાળકોના મનસમાં શું કામ એવું રેડીએ, એને આશીર્વાદ લઈ આવ। એકદમ ધ્રુક માર દોડતો સુરુચિ માતા પાસે આવ્યો, માં હું તપ કરવા જાઉં છું। હા બેટા તારે તપ કરવું જ જોઈએ। મનમાં કુભાવ છે કે સારું થાય, આમને બધા કે ભગવાનને એકદમ મળી જતા હશે, અને કદાચ જંગલમાં તપ કરવા જાય, કોઈ હિંસક પ્રાણીઓને ખોરાક બનાવી દે તો મારા બાળકમાંથી ભાગ પાડનાર કાંટો જતો રહે। હા બેટા તું જઈને તપ કર, ભગવાન જરૂર પ્રસન્ન થશે। આશીર્વાદ લઈ, પિતાના આશીર્વાદ લીધા, સુનીતિ માતાના આશીર્વાદ લીધા, એક નાનો એવો 5 વર્ષનો ધ્રુવકુમાર માતાના ચરણનો સ્પર્શ કરી આશીર્વાદ લઈ, હૃદયને કઠણ કરીને એક માં પોતાના કાળજાના કટકાને દૂર કરે છે। હા બેટા તારી ભક્તિ સફળ થાવ। પાછું વાળી વાળીને જોવે, કારણ કે બેટા જ્યાં સુધી નારાયણ પ્રગટ ન થાય, તને દર્શન ન આપે, ત્યાં સુધી તપમાંથી તું ચલિત થતો નહીં। માં તમારા આશીર્વાદ છે ને હું જરૂર ભગવાન નારાયણને પ્રસન્ન કરીશ, ભગવાન જરૂર આશીષ આપશે।
ध्रुव कुमार तप करवा मधुबन में प्रवेश थयो। घणु बधु वर्णन छे कि एक महीनो उपवास करे, एक महीनो फलाहार करे, बे महीना पूरा थाय, तीजो महीनो आवे खाली जलपान करे, तीजो महीनो शुरू थाय जलपान नो पण त्याग, अने केवल श्वासोश्वास प्राणवायु लई नाम तप। वचमां नारदजी मळ्या छे कि घर में झगड़ो थयो होय ने पछी माणस आम एकदम रिसाईने बेसी जाए, आ उत्तेजनानुं तो फल नथी ने। नारद जी ने कहू बेटा क्या जाए छे? कहू तप करूं छू, भगवान नारायण नु प्रसन्न थशे, मने वरदान आपशे। अरे भगवान एम ना मुझा जल्दी मळी जता हशे, हजारों वर्ष तप जाय अने त्यारे भगवान प्रगट थाय। ध्रुव कुमारे बहु सुंदर कह्यु, माता ना मने आशीर्वाद एक भले एक जन्म न थाय, बीजो जन्म लऊ, पण ज्यां सुधी नारायण ना दर्शन न थाय, दर्शन न आपे भगवान, त्यां सुधी हुं अहीं मधुवन माथी घरे नहीं जाऊं। अने पछी नारदजी ने एम लाग्यु कि शिष्य नुं खेतर छे सारुं, जो शिष्य ना जीवन मां भक्ति ना बे सूत्रों नुं बीज वायु हशे ने तो काल मोटू झाड थशे। जमीन फळद्रुप छे, संकर्षण गायत्री मंत्रों जाप आप्यो अने भगवान ध्रुव कुमार तप में वधारे एकाग्रता ध्यान थी भगवान नारायण नु स्मरण करे। धीरे धीरे अनेक दिवसों पसार थया, चारे बाजू अग्नि होय अने ऊंधा मस्तके अग्नि नी वचमा रही अने शरीर ने कष्ट आपी ने नारायण ने प्रकट करवानु, छेल्ले प्राण ने पण प्राणायाम करीने प्राणने रोकी दीधा, हवे श्वास पण न लऊ ज्यां सुधी ईश्वर प्रकट न थाय त्यां सुधी। अने खरेखर जारे ईश्वरनी यादमां जारे आत्मा तलसे ने त्यारे ज परमात्मानी वर्षा अमी कृपा उत्पन्न थाय छे। मनमन प्राणायाम करीने एकदम प्राणने रोक्या, आखा जगतना बधे बाजू वायु रोकावा लाग्या, तमाम पशु पंखी प्राणीओ बधा ज विह्वळ बनवा लाग्या, बधा ज देवो भगवान ने प्रार्थना करवा लाग्या, अनेक चतुर्थ भागा दरेक जीवो बधाय श्वासोश्वास माटे बधाय अकळाय रह्या, पवन ने रोक्यो कोने? जोयुं तो एक 5-7 वर्षनो बाळक तमाम पंच प्राणों ने शरीर में रोकीने जगतना जीवोना आधार माटे थईने भगवान नारायण प्रकट थया, हृदय में दर्शन आप्या। भगवान ध्रुव कुमार एकदम राजी राजी थया छे, भगवान तमे जे अंदर में देखाओ ये बाहर छे के नहीं? अने एकदम ध्यान मग्न बनेला ध्रुव कुमारे हम आंख खोली भगवान नारायण ना चरण में पूरण ना चरणा श्रुति ये भगवान ना चरण पखाड़े बस भगवान ने जोई रहया। भगवान मस्तक पर हाथ पधरावो, ध्रुव कुमार कई मागो, अने खरेखर मागवानु त्यां सुधी होय छे ज्यां सुधी साचा आपनारनी ओळख थती नथी, ज्यां सुधी एना उपरनो विश्वास स्थिर थतो नथी। भगवान मांगवानु कहे पण ध्रुव कुमार बोली न शके। भगवान चतुर्भुज नारायण પોતાના જમણા હાથમાં રહેલો શંખ ધ્રુવ કુમારના અધરોષ્ટ ઉપર આમ સ્પર્શ કર્યો અને ધ્રુવ કુમારની માણો વાણીનો જન્મ થયો। ભગવાનને પ્રાર્થના કરી, હે નારાયણ યોયંત પ્રવેશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં संजीवयत्यखिल शक्तितरस्वदाम्ना अन्यास्तहस्तचरण श्रवणत्वगादि प्राणानमो भगवते पुरुषाय तो ભગવાન તમારી કૃપા હોય તમે પ્રસન્ન બન્યા હોય
તો તમે મારી વાણીમાં પ્રવેશ કરો. કારણ કે આપણે બોલીએ તો છીએ પણ જગતને અનુરૂપ હોય એવી વાણી નથી બોલી શકતા. મારી વાણી જે જગતનું ચિંતન કરે છે, જગતના ગુણાનુવાદ ગાય છે, એ મારી વાણી તમારા ગુણાનુવાદ ગાતા થાય. તમારા ચરણનું હું ધ્યાન કરું, તમારા ચરણના ગુણાનુવાદ કરું, હાથ જે બીજાની સેવા કરે છે એ તમારા ચરણની સેવા કરે, હાથથી તમારા ચરણની સેવા થાય, જગતના ગુણોને સાંભળીને કાન થાક્યા છે એ કાન તમારા ગુણાનુવાદ સાંભળવા કાયમ તલ્લીન રહે, કાયમ તૈયારી હોય. જ્યાં જ્યાં ભગત ગુણાનુવાદ ગાતા હોય ત્યાં ત્યાં હું ભગવાનના ચરણ, ભગવાનની સેવા કરું, ભગવાનના ગુણાનુવાદ કાનથી સાંભળું. આ સમસ્ત પૃષ્ટિના પ્રાણ એવા હે આદિનારાયણ, તમે મારી વાણીને, મારા દર્શનને અને મારા શ્રવણને તમારામાં સ્થિર કરો. અને ખરેખર આ ત્રણ વસ્તુ સુધરે ને તો આખું જગત નારાયણમય જ લાગે. મારું મસ્તક તમારા ચરણમાં કાયમ ઝૂકું રહે, મારા હાથ તમારા ચરણની સેવા કરતા રહે, આંખ તમારું દર્શન કરે અને કાન તમારા ગુણાનુવાદ કાયમ સાંભળવા મળે, એ હે ભગવાન આપ કૃપા કરનાર બનો. અને ભગવાનના વરદ હસ્તનો સ્પર્શ થાય પછી જીવને કંઈ માગવાનું બાકી રહે જ નહીં. અને એટલા માટે જ કવિએ કહ્યું, છાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તુજિસકે સર પર હાથ રખે વો તુજસે બડો હો. ભગવાન જેના મસ્તક પર વરદ હસ્ત પધરાવે એ જગતમાં સૌથી મોટો જીવ બની જાય. છતાં કંઈક માગો, કહ્યું ભગવાન તમારા ચરણની સેવા મળી, તમારું દર્શન થયું, હવે સમાજમાં બીજું લેવા જેવું, માણવા જેવું શું બાકી રહ્યું? ભગવાન કે નહીં મારી ઈચ્છા છે, તું કંઈક માંગ. ધ્રુવજી બંધ થયા, નહીં પ્રભુ તમારી કૃપા એ જ મારું દર્શન છે, એ જ મારું સર્વસ્વ છે. અને છેલ્લે માગવાનું બહુ જ કહ્યું એટલે ભક્તે માગવાની શરૂઆત કરી, તેરી શરણ પ્રભુ. ભગવાન આપને આપવું જ હોય તો મારા માટે તમારું ચરણ છે ને એ જ સૌથી શ્રેષ્ઠ છે. એ તમારા ચરણથી વધારે, કારણ કે આખા શરીરનું ઐશ્વર્ય પરમાર્થ એ ભગવાનના ચરણમાં સમાયેલો છે. એટલા માટે રામાયણનો કેવટ ભગવાનના ચરણ પખાળવાનું કહે છે, કારણ કે આખું સમસ્ત ઐશ્વર્ય એ તમારા ચરણમાં સ્વીકારે, તમારા ચરણમાં સ્થિર છે. તમામ ઐશ્વર્ય ચતુર્થ પદાર્થ એ ભગવત ચરણમાં સ્થિર છે. તેરી શરણ પ્રભુ, તે
तेरी शरण हरि तेरी शरण दासन का ब्रह्मानंद दास दासन का चरण कमल लिपताया हूँ चरण कमल लिपताया हूँ तेरी शरण हरि तेरी शरण ભગવાન આજ માએ એમ કહ્યું કે મારી કુખે જન્મ લે તને પિતાની ગોદમાં બેસવાનો અધિકાર પ્રાપ્ત થાય. કાલ કોઈક બીજું કહેશે ને અપમાન કરશે, કારણ કે કુટુંબ પરિવાર તો બહુ મોટું છે અને એ બધાના સહન કરું. આજ તમારા ચરણની પ્રાપ્તિ થઈ અને એ એનાથી વધારે બીજું મારું કોઈ લક્ષ્ય છે જ નહીં. પણ ભગવાને કહ્યું, બેટા મારી ઈચ્છા છે તું રાજ્યમાં રાજમહેલમાં જા, ભગવાનને પ્રસન્ન કરીને રાજમહેલ બાજુ પ્રસ્થાન કરે. રાજા બહુ રાજી થયો છે કે જે અવસ્થાએ માત પિતાને કામ કરવાનું હોય એ નાનો કુમળો બાળક ભગવાનને પ્રસન્ન કરીને આવ્યો છે. 50-60 વર્ષ થાય ને માણસ આમ ભટકતો હોય અને 7-8-10-12 વર્ષનો છોકરો આમ ભગવાનની પૂજા કરતો હોય ત્યારે આપણને એમ થાય કે આ ઋણાનુબંધનમાં ભેગો થયો છે, બાકી આ અહીં હોય નહીં.
पिता ने पछतावो थयो, एक बार माताना वाळ धोळा थया अने हजी हूँ सुरुचिमां आसक्त बनेलो जीव अने मारो नानो एवो बाळक ભગવાનને પ્રાગટ કરી ભગવાનના આશીર્વાદ લઈને પાછો આવે છે. ધન્ય છે ધ્રુવકુમારને માતા પિતાએ એનું સ્વાગત કર્યું છે. રાજ્યાભિષેક થયો. ભાગવતજીમાં વર્ણન છે કે 36,000 વર્ષ સુધી ધ્રુવજીએ રાજ્ય કર્યું છે. માત પિતાનું અવસાન થયું. છેલ્લા સમયમાં ભગવાન સ્વયં ધ્રુવજીને વિમાન લઈને લેવા આવ્યા છે. આ કથા એટલા માટે કરીએ છીએ, આ કથાઓ આખા વિશ્વમાં એટલા માટે થઈ રહી છે કે જમાનો ગમે એટલો વિકાસ કરે, ગમે એટલું સાધનો વધે, પણ સાધન તો ભાગવત જ આપી શકે, સાધના તો ભાગવત જ આપી શકે. સાક્ષાત નારાયણ વિમાન લઈને આમ ધ્રુવજીને લેવા આવ્યા અને કહ્યું સદેહે માણસ મરણ પામે પછી સ્વર્ગમાં જાય આપણે એવું લખીએ, બાકી આપણે ખબર છે નહીં. બધા માણસો ટપાલ લખે ને એટલે કે શ્રીજી ચરણ પામ્યા, કૈલાસ લોક પામ્યા, હવે આપણને ક્યાં ખબર છે, અને આપણે લખવું પડે ને આમે તે આમે લખવું પડે, બાકી આપણને ચોક્કસ ખબર હોય કે આને લાયક નથી, ઘરવાળા ન જાણતા હોય અને છતાં લખે, વૈકુંઠવાસી બન્યા છે એમ. હવે અહીંયા ગોકુળિયું ગામ ન રહેવા દીધું હોય ને વૈકુંઠમાં શોભે ખરા, જીવતા અહીંયા ગોકુળ બનાવ્યું હોય, જીવતા અહીંયા વૈકુંઠ બનાવ્યું હોય ને એને એને પછી નહીં પાની માગણી ન હોય એ વૈકુંઠમાં જ હોય. અને છેલ્લે પાછા લખે આમાં આપણું કંઈ ચાલે નહીં એટલે ભગવાન કરે, બાકી હજી આને તો જવાય ન દેવા હોય ને કે છોકરાને હાચવે કોણ, હિંચકો કોણ નાખે. અને તમે જો આજના યુવાનો છે ને મા બાપને રાખે ખરે, શું કામ એને ખબર છે પોતાના છોકરા મોટા થાય ને 10-15-20 વર્ષના થાય પછી કે હવે જરા અમને કંઈક જુદું, ત્યાં સુધી એ ના કે, કારણ કે અમારા આમ હાચવે કોણ. પેલા અમેરિકા જઈને ત્યાં છોકરાને રાખીને પૈસા કમાય છે. મને મને મારી કચ્છમાં માધાપરમાં કથા હતી તો ત્યાં એવો નિયમ છે, બહુ નિયમ બહુ મને ગમ્યો હતો. મા બાપ છે એ છોકરાઓને સાચવે, ઘરવાળા બધા મૂલે જાય. હું કહું કે ફળા ભાઈ ક્યાં ગયા, તો કે મૂલે ગયા, મૂલે એટલે કામ ધંધે ગયા એમ. પણ જે મા બાપ પોતાના છોકરાઓને મા બાપ ઘરમાં રહીને એ સાચવે, એટલે પેલો જે બહાર મજૂરી કરીને જે કામ લાવે જે રોજ મળતું હોય એટલો રોજ મા બાપને આપી દેવાનું, એટલે વૃદ્ધાવસ્થામાં કોઈની અમે હાથ ન માગવો પડે. નોકરી કામ કરીને લે છે માગે, અને પછી મા બાપ છોકરાઓ મોટા યુવાનો એને મૂલ ચૂકવે, એને કથામાં જવું ન કહેવું પડે દીકરાને બાપા 10 રૂપિયા આપીને મારે કથામાં. એટલે આમ 10-15-20 વર્ષ થાય ને ત્યાં સુધી મા બાપને પરાણે હાચવે, અને પછી ધન્ય છે ધ્રુવ કુમારને એટલા માટે. અને ખરેખર વાવેલું જ ઉગવાનું છે બાપ. આપણે ઘણી બધી ઈચ્છાઓ અને મહાકાંક્ષાઓ રાખીએ છીએ કે અમારા ઘરે આમને આવું થાય ને આવા હોવા જોઈએ, પણ તે શું કર્યું એ તો જો ભાઈ. જેમ સહદેહે ભગવાન નારાયણ વિમાન લઈને આમ ધ્રુવજીને કહે પધારો, અને આમ જમણો પગ વિમાનમાં મૂકે અને ધ્રુવકુમારે પગ પાછો લઈ લીધો, ના હું વૈકુંઠમાં કેમ આવું, પેલા મારા માતા પિતાને વૈકુંઠમાં લઈ જાઉં પછી હું વૈકુંઠ આવું. વિચાર કરો આજે એક નાનું મકાન 10x10 એક બંગલો થાય ને મા બાપ યાદ નથી આવતા, અને પેલો સ્વર્ગમાં જાય છે વિમાન લઈને આવ્યા છે પગ મૂકે ને કહ્યું ના મારી ફરજ છે પેલા મારા મા બાપ સ્વર્ગમાં હોય ને પછી હું સ્વર્ગમાં વાસ કરી શકું.
અને ભગવાન નારાયણે કહ્યું છે કે તારા જેવા દીકરા જે કુળમાં જન્મ થયો હોય ને એના વંશજોને વૈકુંઠ જ હોય, એને વૈકુંઠ માગવાનું ન હોય. ના, મને પેલા દર્શન કરાવો. અને પછી વૈકુંઠમાં પોતાના માત પિતાના દર્શન કર્યા અને પછી ધ્રુવ કુમાર વૈકુંઠના પરમાત્માના ચરણને પ્રાપ્ત કર્યું છે. આજે લોકો વ્યવસ્થાના બાને પણ, અને તમે જો મોટાભાગે રબારી મુસલમાન આમના કોઈ કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં નથી હોતા. વૃદ્ધાવસ્થામાં આપણા બ્રાહ્મણ વાણિયાના પડેલા જ હોય છે. આપણે મંદિર બંધાવી શકીએ અને મા બાપને ઘરમાં ન રાખી શકીએ? અને હું એટલા માટે કહું કે હવે તમારી જરૂર નથી એની સાબિતી કેમ ખબર પડે આપણને? તમે બરાબર આમ ડ્રોઈંગ રૂમમાં ઊંઘતા હોય અને તમારો ખાટલો ઓસરીની ધારમાં ખૂણામાં જતો રહે, માનું કે હવે મારી જરૂર નથી. બરાબર આમ ફ્રીજમાંથી પાણી પીતા હોય અને તમારા માટે પાણીનું માટલું જુદું ખૂણામાં મૂકવાની તૈયારી થઈ જાય, માનું કે હવે મારી જરૂર નથી. આમ ઘરમાં પગ મૂકો ને પાણી તૈયાર હોય અને તમે 10-10 વખત પાણી માગો ને કોઈ તમારી હામો ન જુએ, માનું ઘવે. આપણું જોઈને જ આપણા સંતાનો શીખવાના છે ને. અને કદાચ ભલે જોયું ન હોય પણ નારાયણની તો કર્મની ગતિ ન્યારી છે, એ સંજોગો ઉભા કરશે એવા, અને આપણને આપણું યાદ આવશે જ. સ્વર્ગના દ્વારે પહોંચે અને પોતાના મા બાપ યાદ આવે. તમારા મા બાપ સ્વર્ગમાં હોય જ. અને ખરેખર ડોંગરેજી મહારાજ કાયમ કહેતા, આપણે કહીએ ને કે પિતા આપણા પિત્રો ક્યાં છે એ કાગ ઋષિને ખબર, કાગડાને ખબર, એટલે આપણે ભાદર મહિનામાં વાસ નાખીએ. ભાદર એક હંસી ઉડતી ઉડતી આવી, એક પક્ષી મોટા ચારે બાજુ અંધરાધાર વરસાદ ને પવન થયો, અને એક ગર્ભવતી હંસી પક્ષીની ઉડતી ઉડતી એક ઝાડમાં ફસાઈ ગઈ. કાગડાને એમ થયું કે હંસી અહીં ક્યાંથી આવી? તોફાન શાંત થયું. કાગડાએ સભા મરી કે આ મારી પત્ની છે હંસી. એટલે કાગડા કે ભાઈ આવું બધું હતું હશે કે તમે આપણી જ્ઞાત ક્યાં, તમારી જાત ક્યાં? આવું બને નહીં કે હું કોર્ટમાં કેસ દાખલ કરીશ. કોર્ટમાં કેસ થયો, બધી દલીલો સાંભળી કે ભાઈ આ કાગડો એમ કહે છે કે આ હંસી જે સ્ત્રી છે પક્ષીની, આ મારી સ્ત્રી છે એમ કહે છે, અને આ ખરેખર હળહળ જૂઠ છે. ન્યાયાધીશ કે બધા દાખલાઓ બધા દલીલો જોતા એવું લાગે છે, પણ સમય પૂરો થયો એટલે કે હવે જજમેન્ટ બરાબર બપોરની સભામાં આપીશું. જજ સાહેબ કોર્ટના એના બેઠક રૂમમાં ગયા. પેલો કાગડો દોડતો દોડતો પાછળ ગયો. જજ સાહેબ તમને શું લાગે, તમે શું જજમેન્ટ આપવાના છો? કે આ તો જગ જાહેર છે ને. કાગડા ત્યાં કાગ એ જ હોય ને, એમાં હંસી અને સ્ત્રી બની શકે જ નહીં, જાતિભેદ થાય નહીં. કહ્યું તમે જજમેન્ટ સુધાવતા પહેલાં બરાબર યાદ રાખજો, શું તમારા મા બાપ ક્યાં છે તમને ખબર છે? ના, મને ખબર તમારા મા બાપ ક્યાં છે. પેલા જજ સાહેબ કે મને કોને મારા મા બાપ મારા વંશજો ક્યાં છે એ પણ પછી કહું. તમે હમણાં સભા શરૂ થાય અને તમે જાહેરાત કરો કે આ હંસી જે છે ને એ ખરેખર કાગડાની પત્ની છે. પેલા જજ કે પણ આવું આખું જાતિ ભેદ મારે કેમ કેવું? તો કઈ વાંધો નહીં કે મારે ક્યાં જ ઉતાવળ છે, બાકી તમારા પિતૃ મા બાપ ક્યાં છે મને ખબર છે. લાલચ કહ્યું ભલે હું જજમેન્ટ ખોટું આપીશ અને જાહેરાત કરીશ,
ના, તમે પહેલા જાહેરાત કરો ને પછી હું તમને બતાવીશ કે તમારા મા બાપ ક્યાં છે. બપોરની આમ કચેરી ભરાઈ, ચારે બાજુ લોકો આમ, કારણ કે ન્યાયનો આમ છેલ્લી ઘડી હતી. જજ સાહેબે જાહેરાત કરી કે તમામ દલીલોને જોતા એવું લાગે છે કે જે આ કાગડો દલીલ કરી રહ્યો છે કે આ હંસી મારી સ્ત્રી છે એ ખરેખર સત્ય છે. અને ચારે બાજુ લોકોએ દેખાડો કરી દીધો, સગાવાદ સગાવાદ લાંચ રુશ્વત ઘણા બધા આરોપ લગાવ્યા. કચેરી બરખાસ્ત થઈ. એટલે જજ સાહેબે કાગડાને પકડ્યો, ઉભો રે મને કહો મારા માતા પિતા ક્યાં છે, કે હા આવો બહાર તો આવો બતાવું. અને આમ કોર્ટના પગથિયા નીચે ઉતરીને રાજમાર્ગ શરૂ થયો અને બાજુમાં એક ગાયનો પોદળો પડેલો, એ પોદળામાં બે ત્રણ કીડાઓ હડબડતા હતા. જસ સાહેબ જલ્દી આવો, પેલા છાણને આમ થોડું સળીથી આગાપાછી કરી કે જો આ આ સફેદ કીડો દેખાય તમને, તો કે હા આ તમારા બાપ છે, કે આ તમારા બાપ, આના બાજુમાં તમારા મા છે. અરે મારા મા બાપ અહીંયા આ કીડામાં, અરે કે આટલા ઊંચા ન્યાય આસન પર બેસીને તમે બીજાને પૈસા લાંચ રુશ્વત ખાઈને લોકોને જોઈએ એવા તમે ન્યાય આપો ને, એ તમારા મા બાપ સ્વર્ગમાં ન હોય, એ કીડામાં કીડા જ બન્યા હોય. એના કીડા અસત્યનો સહારો લઈને ધ્રુવકુમાર જેવા જે બાળકો છે એને માતા પિતાને માટે સ્વર્ગ માંગવાનું ન હોય મળે. એ ધ્રુવજીના વંશમાં પૃથુ આદિ અનેક રાજાઓ થયા છે. રામાયણમાં અને શ્રીમદ ભગવતજીમાં પૃથુ રાજાનું સુવર્ણ કાળનું વર્ણન છે. નભાગ થયા પછી પૃથુ રાજા છે. પૃથુ રાજાએ માં ધરાને પૃથ્વીને નમસ્કાર કરીને કહ્યું કે ખેડૂતો આટલું આટલું વાવે છે, આટલી મહેનત કરે છે, અને તમે માં રસકસ કેમ નથી આપતા? ખેડૂત આટલી મહેનત કરે છે, તમે તમારા ઉદરમાં રસકસ કેમ ચૂકી ગયા છો? એટલે માં ધરા પૃથ્વી પ્રગટ થઈને પૃથુ રાજાને કહ્યું છે, રાજા હું શું કરું, હું ગમે એમ તો મારી માં હું માં છું. સમુદ્ર વસને દેવી પરતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ સમક્ષમે. હું વિષ્ણુની પત્ની છું અને આજે બધા જ લોકો જમીનના ટુકડા માટે મારું મારું કરી કરે, મારે એક પતિ છે અને અત્યારે બધા જમીનના ટુકડાના કેટલા બધા પતિ ઊભા થઈ ગયા, અને જે ખરેખર માથી માતૃભાવથી જે જોવે એને હું રસકસ આપવા તૈયાર છું, પણ જે જમીનના ટુકડાના મારા પતિ બનવા આવે ને એને હું લાત મારું છું. કહ્યું ભલે ગમે એમ તો બાળકો છે ને, પણ તમે રસકસ વિહીન થઈ જાઓ તો આખું જગત ભૂખ મરાથી ટળી મળે, અનાજ મળે નહીં, પાણી મળે નહીં. ખરેખર ખરેખર જગતમાં જે કંઈ દેખાય છે ને આપણા જ કર્મનું ફળ હોય છે, અને પછી આપણે ભગવાનને દુષ્કાળ પણ આપણે યજ્ઞો કરવા બેસી જઈએ. એ યજ્ઞ કરો એનું ફળ આવતા વર્ષે મળશે, પણ અત્યારે તો મને બહુ યાદ આવે, હું ભણતો હતા પેલી સુરસી તખ્ત સિંહજી કલાપીની એક કવિતા આવતી, બહુ સુંદર વર્ણન. અમારે લાઠીનો રાજા સુરસિંહ તખ્તસિંહજી ગોહિલ, ચારે બાજુ હરિયાળી ક્રાંતિ, શેરડીના ખેતરો હિલોળા લેતા હોય, અને એકવાર રાજાને એમ થયું કે આટલું બધું પ્રજાને પાકે છે અને મને આપે છે ઓછું, લા હું જોતો ખરો મારી પ્રજા પાસે કેવું છે. અને સુરસિંહ તખ્તસિંહજી ગોહિલ કલાપી માથે ફાળિયું બાંધી નામે ખેડૂતના મજૂરના વેશમાં ચારે બાજુ ખેતરે ખેતરે આમ ફરે ઘોડેસવાર થઈને, એમાં એક શેરડીના ખેતરના કિનારે એક ગામડાના અમારા કાઠિયાવાડના ખેડૂત કાકા ચાર પાય ભાંગી તૂટી ખાટલીમાં સૂતેલા. કહ્યું ભાઈ થોડું પાણી આપો ને. પેલા ખેડૂત કે ભાઈ પાણી શું કામ, ભગવાને આટલી બધી શેરડી આપી છે મીઠી ધરાગ જેવી, શેરડીનો રસ પીવો ને.
મજૂરના વેશમાં રાજાએ કહ્યું, ભલે તમારી ઈચ્છા હોય તો મારી ના નથી. અને એવું કહેવાય કે ખેડૂત કાકાએ આમ શેરડીના ઉપરના પાંદડાને પકડ્યું, જમણામાં દાંતડું લીધું અને શેરડીના મૂળમાં ઘા કર્યો, નીચે ગ્લાસ ધર્યો, એ શેરડીને પીલા વગર એમનો આખો ગ્લાસ ભરાઈ ગયો. પેલા ખેડૂતના વેશમાં રહેલા રાજાને ગ્લાસ આપ્યો અને ગ્લાસ પીતા પીતા રાજા વિચાર કરવા લાગ્યો કે એક શેરડીમાં 5 થી 6 કાતળી હોય, એક કાતળીમાં દાંતડાનો ઘા કર્યો અને એક ગ્લાસ ભરાઈ ગયો તો 5 થી 6 કાતળીમાં 6 ગ્લાસ થાય, કદાચ એને પીલવામાં આવે તો બીજા 10-5 ગ્લાસ થાય, એટલે કમસે કમ 10 ગ્લાસ રસ નીકળે. એ રસને 10 ગ્લાસ રસને ઉકાળીએ તો 500 ગ્રામનો એક ગ્લાસ રસમાં કહીએ તો 5 કિલો રસ થયો. એ 5 કિલો રસને ઉકાળીએ તો કમસે કમ 3 કિલો તો ગોળ બને જ. 1 કિલો ગોળના 50 રૂપિયા હોય તો 3 કિલોના 50-150 રૂપિયા થયા. મતલબ કે એક શેરડીના હાંઠામાંથી 150 રૂપિયા ખેડૂતને આવક થાય છે, આ નક્કી થયું. હવે આટલા બધા વિશાળ ખેતરમાં કેટલા બધા શેરડીના ખાતરો, કેટલા છોડ અને કેટલો રસ થાય ને કેટલી ગોળ થાય ને કેટલા પૈસા. ખેડૂતને બહુ પાકે છે પણ અમને આપે છે ઓછું. આમ પિતા પિતા વિચાર કરતા કરતા ગ્લાસ પૂરો થયો. ખાલી ગ્લાસ પેલા ખેડૂતના હાથમાં આપ્યો, લો દાદા. પેલા ખેડૂતે કહ્યું, ભાઈ હજી વધારે આપું? કારણ કે આમે મૂળથી કાપી નાખી છે મેં શેરડીને. કહ્યું, ભલે તમારી ઈચ્છા હોય તો મારી ના નથી. અને કહેવાય કે બીજી કાતળી ઉપર દાદાએ આમ જામ દાંતડો લઈને ઘા કરે, એ જ શેરડી છે, કાપનાર એ છે, સામે ઉભનાર એ છે, ગ્લાસ એ છે, પણ એક પણ ટીપું એમાંથી પડ્યું નહીં. એ વખતે અમારો ગામડાનો ખેડૂત એમ બોલ્યો, હમણાં એ શેરડીમાંથી એક ગ્લાસ ભરાઈ જતો હોય અને એ શેરડીની એક ભાગમાં દાંતડાનો ઘા કરું અને એક ટીપું પડે નહીં, તો એના બે જ કારણ હોય, કા રસહીન થઈ ધરા અને કા દયાહીન થયો નૃપ. કા અમારો રાજા દયા વગરનો થઈ ગયો હોય, રાજા દયા વગરનો થઈ ગયો હોય, એ પોતાના મોજ ખાતર રોજ નવા ટેક્સ નવા નવા રોજ કરવેરા અને પોતાનું તાતલું ભણો, પોતાના મહોત્સવ કરો, પ્રજાનું જે થવું હોય એ થાય. રસહીન થઈ ધરાન દયાહીન થયો દ્રુપ. કા અમારી મા ધરા રસ વગરની થઈ ગઈ હોય અને કા અમારો રાજા દયા વગરનો થયો, આ બે જ કારણ હોય. અને આપણા ખેતરે બન્યું હોય તો કેટલાય દાણા જોવડાવે જઈએ ને કેટલા ભૂવા પાસે જઈએ ને, હે બધાના ખેતરમાં આવું, મારા ખેતરમાં કેમ આવું? પણ ખરેખર આ કથા મૂળની કથા છે. આપણે કહીએ ને કે થા રાજા તથા પ્રજા. અને આજના તમે જોઈએ એક માણસના તમે, અમારે કહેવાનો ભાવ એ છે કે એક શેરડીનો એ આપણે એક સજીવ છોડ છે, શેરડીનો હાંટો છે, અને એની સામે ઊભેલો માણસ જો બેઠા બેઠા વિચાર કરતા કરતા વિચાર કરતો હોય અને એ વિચારનું પ્રતિબિંબ પેલા હાંઠા ઉપર પડતું હોય તો આજના હજારો કરોડો માણસો જેવા જેવા વિચારોથી જેવી જેવી નીતિઓ ઘડે છે એના બધા પ્રભાવ આ સમાજ ઉપર ન પડે. પછી આપણે દોષ ભગવાનને આપીએ. એટલા માટે ભાગવતજી કહે છે કે સારું સારું બોલે એને નમસ્કાર, પણ બોલ્યા પ્રમાણે આચરણ કરે ને એના સાષ્ટાંગ નમસ્કાર. બોલે એવું આચરણ કરે ને એને સાષ્ટાંગ નમસ્કાર, એના પગમાં પડી જવું. ભગવાન મળે કે ન મળે, સાક્ષાત ભગવાન છે, પણ આચરણમાં હોય એ. છેલ્લે નભાગને કઈ મળ્યું નહીં ની કથા છે. બાપ વૃદ્ધ થઈ ગયેલા, દીકરાઓ ગુરુકુળમાં ભણવા ગયેલા, બે ભાઈઓ નાના બહુ ચાલાક, મોટો ભાઈ વિદ્યાગુરુમાં ગુરુકુળમાં ભણે,
થોડું વધારે ભણવાની ઈચ્છા એટલે નાના ભાઈઓ બે ગુરુકુળ છોડીને રાજમહેલમાં આવી ગયા. મોટા ભાઈ ભણે, બાપ વ્રત થઈ ગયેલો. અને ખરેખર જ્યાં સુધી ભાઈઓ એક માતાના ઉદરમાં ઉછર્યો હોય, જ્યારે ઘરમાં કોઈ નવું પાત્ર આવે ને પછી જ એ વિક્ષેપ શરૂ થાય છે. એટલા માટે કહું ને, આપણે જીગ્ન દાદા કહે ને, જીગ્ન દાદા કે કદાચ પત્નીનો ત્યાગ કરો પણ તો કરજો, પણ ભાઈઓ જુદા ના થતા. જે નવ નવ માસ સુધી જે માતાના ઉદરમાં ઉતરાય એના પ્રત્યે આપણને અવિશ્વાસ કેમ આવે? પણ જ્યારે કુટુંબમાં પરિવારમાં જ્યારે બીજું પાત્ર આવે છે ને, પછી જ વિક્ષેપ શરૂ થાય છે, પછી જ ગમતું ન ગમતું શરૂઆત થાય છે. બાકી પેલા પત્નીઓ કહ્યું, હવે આમ તો મોટા ભાઈ છે, ગુરુકુળમાં ભણે છે, બહુ જ્ઞાની છે ને, એટલે એમને બહુ જરૂર નથી. તમે કામ કરો, પિતાજી પાસે જઈને આખો રાજ્ય ભાગ તમે બંને ભાઈઓ સંભાળી લો. પેલો ભાઈઓ કે હજી અમે ત્રણ એક માતાના ઉદરમાં ઉછરીને મોટા થયા, ત્રણ ભાઈઓ અને આખું રાજ્યનો ભાગ અમારે બે થી કેમ લેવાય? અરે મોટા ભાઈ બધું છે, આવું ભણે છે, ગણે છે, પછી કમાશે ને એને મળશે. અને કદાચ એક કામ કરો, તમારો જો મોટા ભાઈને ભાગ આપવો ને તો આપજો, હું ના નથી પાડતી. પેલી સ્ત્રીઓ કહે છે, આ રાજ્યના બે ભાગ પાડી દો અને મોટા ભાઈ કદાચ ભણીને પાછા આવે ને તો રાજમહેલના ખૂણામાં જે દાદા બાપા જીવે છે ને, એ બાપાને કહેજો કે આ તમે સેવા કરો તમારા ભાગમાં. અરે લોભમાં, લોભની વાતો થાય ને બરાબર, પણ લોભમાં તણાઈ ને પછી કોઈ આશરો ન મળે. સતત ઘરમાં એવું ચિંતન થતું હતું, રોજ પેલી સ્ત્રીઓ એમને કાન ભંભેરણી કરે, દિવસ થયા, મહિનો થયો, વર્ષ થયા, આમ ક્યાં સુધી? અને એકદમ પછી ભાઈઓએ પિતા પાસે જઈને કહ્યું, પિતાજી હા મોટા ભાઈ ભણીને આવવાના છે ખરા, પણ ક્યારે આવશે ખબર નથી, અને તમે અશક્ત બની ગયા છો, રાજનો વ્યવહાર તો થવો જોઈએ, એટલે આખું રાજ અમને બે ભાઈઓને સોંપી દો. બાપ રડે છે, મારે ત્રણ દીકરાઓ છે, ત્રણેને હું કોઈને ભેદભાવ કરું તો મારી ગતિ શું મળે, મારાથી આવું કેમ થાય? પણ પિતા વૃદ્ધ થઈ ગયેલા અને ખરેખર સમયે જે સોંપતા નથી ને, એનો સમય આંચકી લે છે પછી. એટલે આજના વડીલોને વૃદ્ધોને એક જ શિખામણ, આપણે જૂની નહીં આમ કહેવત, પેલા જૂની બહુ જૂની વાર્તા હતી કે પેલા પિત્તળના ડબ્બામાં પતરા ભરેલા અને માજી રોજ હોય ને એટલે આમ બરાબર ખખડાઈને ઓછી કે મૂકે. એટલે દીકરાની વહુને એમ થયું, માજી પાસે છે બહુ, એટલે છોકરાને કે આમને હાચવજો તો કંઈક મળશે. રોજ હાથ પડે ને માજી ઊંધા વળીને આમ ડબલો ખોલે ને પાછ ખખડાવે. એટલે દીકરાની વહુ ને એમ થયું, સોના મોહરો લાગે છે બાપ, હાચવજો. અને પછી માતાનું મરણ થયું અને બે વહુ ને એમ થયું, એમ થયું હું લઈ લઉં. એક બાજુ જનાજો પડ્યો છે અને પેલી બે વહુ ડબ્બા બાજે બાજે, મારો હક, અમારો હક, અમારો હક. મેં છ મહિને સાચવા, તે બે મહિના સાચવા છે, ડબો મારો. આ દશા છે. મોરારી બાપુ કાયમ કથામાં કે બે દીકરાઓ છે ને, મા બાપ પછી અતાનો વર્તમાન જમાનો, ખરેખર હું કહું ને, આજના મા બાપને જોઈને મને બહુ દયા આવે. તમને તમારા સંતાન ઉપર ભરોસો નથી? તમે જે સંસ્કારો આપે સંસ્કારો પર ભરોસો નથી? તમે ખાતા નથી, અમે પોટલું મૂકીને જાઓ છો. ડોંગરેજી કાયમ કહેતા કે આ જગતમાં મોટા મોટો દાનેશ્વરી એ છે કે પોતે ખાય નહીં, બીજાને ખાવા દે નહીં, અને એમના આખું પોટલું મૂકીને જય શ્રી કૃષ્ણ, ભોગવે નહીં, ભોગવવા દે નહીં. કાલ શું એના ભાગ્યમાં નહીં હોય?
એટલે આજનો યુવાન, ઘરમાં છોકરા છોકરીઓને બહુ થાય, છોકરાઓના ઘરે છોકરાઓનો જન્મ થયો, એટલે આજનો એક યુવાન 20 મીટર ભગવું કપડું લઈને પિતાજીને કહે, પિતાજી આ હવે બીજું વધારે તો હું કંઈ તમને આપી શકું એમ નથી, પણ આ 20 મીટર ભગવું કપડું તમને આપું છું, ગંગા કિનારે જાઓ, નર્મદા કિનારે જઈને ભગવાનનું ભજન કરો. બાપ સમજી ગયા, હવે મારા માટે જગ્યા નથી અહીંયા, પણ જૂના ખાધેલા હતા ને, એટલે પિતાજીએ કહ્યું, બેટા હજી તો જમાનો સારો છે કે તું મને 20 મીટર કાપડે લઈને આપે છે, પણ જ્યારે તારા સંતાનો મોટા થશે ને તારે તને 5 મીટર નહીં આપે, આ અડધું તને હું આપું છું, હાચવજે. અરે અરે, હા, આ અડધું તને આપું, તું હાચવજે. હજી તો સંસ્કારો મારા છે તારામાં, એટલે તું મને 20 મીટર લઈને આપે છે. પણ પછી નભાગને કંઈ મળ્યું નહીં. છેલ્લે ભગવાન શિવજીને પ્રસન્ન કરીને સ્વર્ગમાં જવા માટે બધા બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય છે. પેલો મોટો દીકરો ભણીને પછી ઘરે આવે ને તા કંઈની પાસે રાખ્યું નથી હોતું કે આ પિતાને તમે સેવા કરો. નભાગને કંઈ મળ્યું નહીં એટલે કહ્યું, કંઈ નહીં, લોકો ભાગ્યમાંથી લઈ જાય, સામે છે લઈ જાય, પણ મારી તકદીરમાં તો હશે ને, કોણ લઈ જવાનું છે? એટલે પિતા આમ પણ કુટીમાં સુતેલા રૂમની કહ્યું, બેટા મેં તને બહુ અન્યાય કર્યો છે, પણ સ્વર્ગ પ્રાપ્તિ થાય ને માટે બધા બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, હજારો લાખોની બધી સંપત્તિ લઈને યજ્ઞ કરી ભગવાનને પ્રગટ કરવાના છે, પ્રસન્ન કરવાના છે, અને પછી યજ્ઞની પાછળનું જે વધે ને એ તું લઈ લેજે, તને ઘણું બધું મળશે. પેલો નભાગ જેને કંઈ મળ્યું નથી એ જ્યાં યજ્ઞ ચાલતો હોય છે ત્યાં બધા બ્રાહ્મણો સ્વાહાકાર કરે, યજ્ઞ પૂરો થયો અને બધા ભૂદેવો સદેહ સ્વર્ગમાં ગયા. યજ્ઞની પાછળ જ્યાં વધેલો ભાગ પેલો નભાગ જેને કંઈ મળ્યું નહીં લેવા જાય, અને એક વિકરાળ શ્યામ પુરુષ પ્રગટ થયા, રુદ્ર પ્રગટ થયા. એને કહ્યું, આ યજ્ઞની પાછળ વધેલો ભાગ છે ને બધો રુદ્ર ભાગ છે, એ કોઈ લઈ જઈ ના શકે. કહ્યું, મને મારા પિતાજીએ મોકલ્યો છે, મારા પિતાજી ખોટું કહે નહીં. કહ્યું, ભલે તું પિતાજીને પૂછી આવ. પિતાજીને પૂછવા આવ્યા એટલે પિતાજીએ કહ્યું, ખરેખર જેટલી જરૂર છે એટલું તમે લખ્યું છે, અને લખ્યું છે એટલું તમે મૂક્યું, પણ વધારાનું જે હતું તમે પડ્યું એના પર આપણો હક નથી. જો પિતા તો સાચું બોલી ગયા, વચ્ચે માણસ ખબર પતરી જેવો થઈ ગયો. પેલા કાળા પુરુષ પાસે આવીને શું કહેવું, એ હાના ના કહી શકે, પણ સંસ્કારો છે ને એટલે પેલા નભાગે કંઈ મળ્યું નથી, છતાં ખરેખર મેલ્યા માગ ન હોય ને આપણે જૂઠું બોલતા અચકાતા ન હોય, અને કશું જ ન હોય અને સત્ય બોલવું ને એ બહુ કઠણ છે, બહુ કઠણ છે. કહ્યું, હા ભગવાન રુદ્ર, મારા પિતાજીએ કહ્યું છે કે હું મોહમાં આંધળો બનેલો, પણ ખરેખર યજ્ઞની પાછળનો વધેલો ભાગ એ ભગવાન રુદ્રનો છે. ભગવાન રુદ્રને કહ્યું, ભગવાન શિવજી પ્રસન્ન બન્યા, બંનેની સત્યની કસોટી થઈ અને તમે સત્યની જાહેરાત કરી, ભલે મારો ભાગ છે પણ હું તમને અર્પણ કરું છું. એ નભાગના વંશમાં અંબરીશ થયા છે. વિચાર કરો કેટલી પેઢીઓનું ફળ ભેગું થાય ને ત્યારે કુટુંબમાં સુપાત્રનો જન્મ થાય છે. કેટલી બધી પરંપરાઓમાં પુણ્ય ભેગું થાય ને ત્યારે માતા પિતાની કુળોને ઉજાળે એવા પુત્રો પ્રગટ થાય છે. અંબરીશ રાજા એકાદશીનું વ્રત કરે, તમે જાણો છો કથા બધાય, એટલે પારણાનો દિવસ ને એક દિવસ બધા 108 બ્રાહ્મણોને જમવાનું આપેલું, દુર્વાસા આવી ગયા, જમવાનો સમય થયો અને દુર્વાસા ઋષિકેલા ઉપર હું નદીમાં સ્નાન કરી આવું, સંધ્યાનો સમય છે, મધ્યાહનનો સમય, ને સ્નાન કરવા ગયા. ઠંડુ ઉનાળાના દિવસો ઠંડા પાણીમાં સ્નાન કરે, પછી ગાયત્રીના જામ ધ્યાન કરવા ગયા અને સમાધિ લાગી ગઈ. એ દિવસે એકાદશીના પારણા 12 દિવસે થાય, પણ બપોરના 2 વાગ્યા સુધી 12 હતી ને પછી 13 બેસી જાય, એટલે એકાદશીના પારણા 12 દિવસે જ કરવા જોઈએ. અંબરીશ રાજા બધા બ્રાહ્મણો બધાએ પંકતમાં ગોઠવાઈ ગયેલા, પતરાવળા બધે ગોઠવાઈ ગયા,
સમયની રાહ જોવે પણ દુર્વાસાજી પધાર્યા નહીં. બધા ભૂદેવોને પૂછ્યું કે મારું વ્રત તૂટે નહીં અને કોઈનું અપમાન ન થાય, આવો કોઈ રસ્તો હોય તો કહો. ધર્માચાર્ય, ધર્મને જાણનાર, તો એક રસ્તો છે. તમે આમંત્રણ આપ્યું એટલે બધા બ્રાહ્મણોનો પંક્તિ ભેદ થાય નહીં, એકને જમાડો પછી બીજાને એમની સાથે જ, અને બે વાગ્યા પહેલા બધાને પારણા કરાવવા જોઈએ, નહીં તો પછી તેરસ થઈ જાય. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલીએ, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હા ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.